પેશન્ટમાં એક કોમન સમસ્યા જોવા મળી છે, એના બાબતમાં આજે તમારી જોડે ચર્ચા કરવી છે અને એ બાબતમાં તમને સજાગ કરવા છે. કોમન સમસ્યા છે માથાનો દુખાવો. ઘણા બધા પેશન્ટની સમસ્યા હોય છે કે માથાનો દુખાવો હોય છે અને એને કારણે ઘણી વખત એ લોકો હેરાન થતા હોય છે. તો આજે હું તમારી જોડે ચર્ચા કરીશ માથાના દુખાવા વિશે. તમે એનાથી કેવી રીતે બચી શકો અને એના કયા કયા ઘરગથ્થુ ઉપાય કરીને તમે તમારું આરોગ્ય જાળવી શકો. મિત્રો, માથાનો દુખાવા માટે ઘણા બધા કારણો હોય છે અને માથાનો દુખાવો અલગ અલગ રીતે થતો હોય છે. ત્યારે ઘણી વખત આગળનો ભાગ જ દુખતો હોય છે, આ ભાગ દુખતો હોય છે, ઘણી વખત ઉપરનો તાળવાનો ભાગ દુખે, લાંબડામાં સળકા ભાગે એ રીતે દુખાવો થાય અથવા તો પાછળનો બોચીવાળો ભાગ દુખે. આ રીતે માથાના અલગ અલગ પ્રદેશમાં દુખાવો થાય છે અને જે રીતે અલગ અલગ પ્રદેશ છે એ રીતે દુખાવાનું કારણ પણ અલગ અલગ હોય છે. આગળના ભાગમાં દુખાવો થતો હોય, માથું ભારે લાગતું હોય તો એ સ્વાભાવિક છે કે આપણા શરીરમાં શરદી જૂની થઈ ગઈ હોય અને સાઇનસમાં કફ ભરાઈ ગયો હોય તો એ આગળનો ભાગ ભારે ભારે લાગે ને અહીંયા દુખાવો થાય. તો આગળના ભાગનો દુખાવો મોટા ભાગે કફ વધવાને કારણે થાય છે. જો કફ વધવાની સમસ્યા હોય તો ગરમ પાણી પી લો, જોઈએ તો સૂંઠ, મરી કે તુલસી એનો ઉપયોગ કરો તો તમારે કફ નીકળી જશે. કફ પાકી નીકળશે તો માથાનો દુખાવો કાયમી મળશે. બીજું, આ લમણામાં સળકા વાગતા હોય કે આ ભાગ દુખતો હોય અથવા તો ક્યારેક આ ભાગ દુખે અથવા ક્યારેક આ ભાગ દુખે, એવી રીતે ફરતો ફરતો દુખાવો રહેતો હોય તો મિત્રો એ આયુર્વેદની દ્રષ્ટિએ એમ કહી શકાય કે એ દુખાવો તમારા શરીરમાં પિત્ત વધવાને કારણે થાય છે. શરીરમાં પિત્ત વધી જાય, જે ખાસ કરીને જેવા પેશન્ટ હોય જેને વધારે જૂની એસિડિટીની સમસ્યા હોય, પિત્ત વધારે રહેતું હોય, ખાટા ઓળકાર આવતા હોય, છાતીમાં બળતરા બહુ થતી હોય, હાથ પગના તળિયા બળે, આંખ બળે, એવી બળતરાની સમસ્યા રહેતી હોય તો એવા પેશન્ટમાં જ્યારે એની સાથે વાયુ પણ હોય, એટલે કે પેટ ભારે લાગે, ઓળકાર વધારે આવતા હોય, આવી વાયુની સમસ્યા પણ હોય ત્યારે વાયુ પિત્ત બંને ઉપર ચડીને માથું પકડે છે. જ્યારે આ પ્રકારનું માથું દુખતું હોય છે ત્યારે પેશન્ટને અવાજ કે અજવાળું સહન થતું નથી. એને એમ થાય છે કે અંધારે રૂમમાં ભરાઈને પડ્યો રહું, કારણ કે એને કંઈ ગમતું નથી, એટલા પિત્ત વધે છે. એને ઉલટી ઉપકા જેવા થાય છે, ઉલટી કરવાની ઈચ્છા થાય છે. જો ઉલટી થઈ જાય તો એને રાહત રહે છે, કારણ કે ઉલટી થશે તો ખાટી કડવી ઉલટી થશે, શરીરમાં વધેલું પિત્ત બધું નીકળી જશે. જો પિત્ત નીકળી ગયું તો એને રાહત થઈ જશે અને એને આરામ લાગશે. તો આ રીતે જે પિત્તનો દુખાવો થાય છે, જેને સામાન્ય રીતે આપણે માઇગ્રેન કહીએ છીએ, તો એ ખાસ સાચવા જેવું છે કે ઘણા પેશન્ટમાં મેં આવી જોઈએ સમસ્યા. બીજી બાજુ ઘણી વખત એવું જોવા મળ્યું છે કે પેશન્ટની પ્રકૃતિ પણ પિત્ત અને વાયુની હોય છે અને એના શરીરમાં પણ પિત્ત વાયુ વધી ગયો હોય છે. તો પિત્ત વાયુ વધે છે જ્યારે પિત્ત પ્રકૃતિના વ્યક્તિમાં, તો એના શરીરમાં માઇગ્રેનની સમસ્યા બહુ રહી છે અને આવા પેશન્ટ ઘણા લાંબા સમયથી પીડાય છે અને ઘણી વખત યોગ્ય સારવાર ન મળવાને કારણે એના કોમ્પ્લિકેશન્સ પણ બહુ આવે છે. ઘણી વખત માઇગ્રેન વધી જાય છે તો બ્રેન ટ્યુમર પણ થાય છે. ઘણી વખત માઇગ્રેન વધવાને કારણે, એટલે કે પિત્તને કારણે માથાનો દુખાવો વધવાને કારણે કેન્સર જેવી બીમારીઓ પણ થાય છે. તો ધ્યાન રાખો મિત્રો કે પિત્ત વધતું હોય તો ખાસ સાવચેત રહેવાનું. પિત્ત ન વધે એ માટે તમે તમારા જમવામાં ખાટી તીખી વસ્તુ ઓછી ખાઓ, મીઠી વસ્તુ વધારે ખાવા રાખો. ખાસ કરીને સાકર, વરિયાળી, કાળી દ્રાક્ષ, ઘી આનો ઉપયોગ વધારે રાખો જેથી તમારા શરીરમાં પિત્ત બેલેન્સ થઈ જાય. સાથે મિત્રો એ ધ્યાન રાખો કે તમને કબજિયાત કે ગેસની સમસ્યા ન રહે. જો કબજિયાત અને ગેસની સમસ્યા રહેશે તો આ રોગ બહુ વધી જશે. એટલે કબજિયાત ગેસની સમસ્યા ન રહે એનું ધ્યાન રાખો. એ ઉપરાંત હળવો વ્યાયામ રાખો. જો તમે ચાલવાનું રાખશો તો કબજિયાત ગેસ થશે નહીં. અને હા, ખાસ કરીને પિત્ત પ્રકૃતિના વ્યક્તિઓએ ઉપવાસ કરવો નહીં. જો તમે ઉપવાસ કરશો તો વધેલું પિત્ત માથામાં ચડી જશે અને માઇગ્રેન જેવી સમસ્યા થતો ખાટા ઓળકારની સમસ્યાઓ કરશે. તો આ માઇગ્રેનની સમસ્યા, આ બાબતનું ધ્યાન રાખવાનું. બીજું, કેટલાક પેશન્ટોને પાછળનો ભાગનું માથું દુખે છે, આ ભાગનું માથું દુખે અને એનું મુખ્યત્વે કારણ છે ગેસ અને કબજિયાત. ઘણા બધા પેશન્ટમાં ગેસ અને કબજિયાતની સમસ્યા હોય છે ને એ લોકોને માથું દુખતું હોય છે, પણ એ લોકો ગેસ અને કબજિયાતની સમસ્યાનું યોગ્ય નિરાકરણ કરવાના બદલે બહાર બજારમાં મળતી જે કબજિયાતની દવાઓ છે અથવા ઘરગથ્થુ કોઈ ઉપાય કરીને કબજિયાતનું નિરાકરણ લાવે છે, પણ એનાથી ગેસ પૂરો મળતો નથી. અને જે આયુર્વેદ કહે છે કે તમારી વિષમાગ્નિ એટલે કે પાચન શક્તિ બગડી ગઈ હોય છે. ક્યારેક ભૂખ લાગે, ક્યારેક ભૂખ ન લાગે, ક્યારેક ખાવાનું પચે, ક્યારેક ખાવાનું ન પચે. તો આ પ્રકારની જે વિષમાગ્નિ થઈ છે એ વિષમાગ્નિ સુધરતી નથી. તો આ વિષમાગ્નિ જ્યાં સુધી સુધરશે નહીં ત્યાં સુધી આ માઇગ્રેન જશે નહીં, માથાનો દુખાવો જશે નહીં. બીજી વસ્તુ, ઘણી વખત ડોક્ટરો આ પેશન્ટને સાયકિક ગણી લે છે, કારણ કે આ પેશન્ટના બધા જ રિપોર્ટ નોર્મલ આવતા હોય છે, છતાં પેશન્ટની સમસ્યા હોય છે કે મને માથું દુખે રાખે છે, મને રાત્રે ઊંઘમાં વિચારવા આવે છે, પેટ ભારે લાગે છે, પગની પીંડીઓ દુખે છે. તો આવી કંઈક ને કંઈ તકલીફ ચાલતી રહી છે. બધા રિપોર્ટ નોર્મલ આવે એટલે ડોક્ટરો પણ એને સાયકિક ગણી લે છે અને ઘણી વખત પરિવારના સભ્યો પણ એને સાયકિક ગણીને જ એને ગણકારતા નથી હોતા. તો આ વસ્તુ બહુ ખરાબ થાય છે, કારણ કે આ વસ્તુ સાચવવી જરૂરી છે. કારણ કે શરીરમાં વાયુ બગડે તો ઘણા ગંભીર બીમારીઓ થાય છે. આયુર્વેદમાં વાયુને પ્રભુ કીધો છે,
કારણ કે વાયુ માટે આયુર્વેદમાં બીજું એક સ્વરૂપ પણ કીધું છે કે વાયુ તંત્ર યંત્ર ધર્મ. આપણા શરીરનું આખું મિકેનિઝમ વાયુ અને આધીન છે. વાયુ જો બગડશે તો ઘણી બધી સિસ્ટમ બગડી જશે. તો આ પ્રકારનો જે માથાનો દુખાવો હોય, પાછળના ભાગમાં જે દુખાવો થતો હોય, એને તમે ગણકારો નહીં. એ વાયુને કારણે થાય છે. એનાથી સાવચેતી રાખો. એના માટે સાવચેતી રાખવાના થોડાક ઉપાય બતાવો મિત્રો. એક તો રાત ઉજાગરા નહીં કરવાના. રાત્રે ઓછામાં ઓછી 7 થી 8 કલાકની ઊંઘ લઈ લેવાની. જો તમારી રાત ઉજાગરા હશે તો માથું દુખશે. બીજી વસ્તુ, ઠંડુ વાસી વસ્તુ નહીં ખાવાનું, ઠંડુ પાણી ન પીવાનું, ઠંડા પીણા ન પીવાય. બીજું, દિવસની દિનચર્યા નિયમિત રાખો. જમવાનું અને ઊંઘવાનો ટાઈમ ફિક્સ રાખો. એ ટાઈમે એ કામ થઈ જવું જોઈએ. જો તમને ગેસ અને કબજિયાતની સમસ્યા હોય તો યોગ્ય વૈદ્યકીય માર્ગદર્શન હેઠળ દવા લઈને એનું પ્રોપર નિરાકરણ કરો તો તમને રોગ આગળ વધતો અટકી જશે. અને એ ઉપરાંત વાયુ ન વધે માટે ગરમ પાણી પીવાનું રાખો. વોકિંગ એટલે કે સવારે ચાલવાનું, એવા હળવો વ્યાયામ કરવાનો રાખો. અને સાથે સાથે ઘી તેલનો ઉપયોગ રાખો જેથી શરીરમાં વાયુનો સંચય થાય કે ને શરીરમાં વાયુ વધે નહીં. તો આ રીતે થોડું ધ્યાન રાખશો તો તમે કોઈ પણ જાત માથાનો દુખાવો હોય, ચાહે કફને કારણે હોય, પિત્તને કારણે હોય કે વાયુને કારણે માથાનો દુખાવો હોય, બધી જગ્યાએ તમે સ્વસ્થ રહી શકશો અને જિંદગીનો આનંદ માણી શકશો. એ ઉપરાંત તમને જો વધારે કોઈ સમસ્યા હોય તો વૈદ્યકીય માર્ગદર્શન હેઠળ તમે દવા લઈ શકો છો. બસ એટલું જ મિત્રો. આયુર્વેદ